આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 હર હંમેશ સત્યની સાથે. જોવા માટે સર્ચ કરો speednews17.com તેમજ તમામ સોશિયલ સાઇટ પર. ગીરગઢડા તાલુકાના છેવાડાના મોટી મોલી ગામે ગંદકીના સામ્રાજ્ય રોડ રસ્તા બિસ્માર. ગીરગઢડા તાલુકાના છેવાડાના મોટી મોલી ગામે ગંદકીના સામ્રાજ્ય અને રોડ રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળે છે. ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોના વિસ્તારમાં રોડ રસ્તા સારા હોય અને ગામના નાના માણસોના વિસ્તારમાં સુવિધાના નામે મીંડું જોવા મળ્યું છે. છેલ્લા ઘણા સમયથી આ રોડ રસ્તા અને ગટર સુવિધા ન હોવાથી ગામ લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે આ ગંદી કેટલી હદે યોગ્ય તે પણ સવાલ ઉઠ્યો છે. ગામ લોકો દ્વારા ગ્રામ પંચાયતને અનેકવાર રજૂઆત કરવા છતાં કંઈ પણ પગલાં લેવામાં આવતા ન હોય તંત્ર આની યોગ્ય તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોમાં માંગ ઉઠી છે. વિશાલ ચૌહાણ, સ્પીડ ન્યૂઝ. મારું નામ વિનોદભાઈ. મારું ગામ મોટી મોલી, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. ગીર સોમનાથ જિલ્લાનું આ છેવાડાનું ગામડું છે. પછી અહીંયા કેવી અસુવિધા છે તમારે અત્યારે, કેવી ગંદકી બંદકી એવું? અસુવિધામાં તો આપ તમે જોઈ શકો છો કે અહીંયા રોડની સુવિધા આજે ઘણા વર્ષોથી નથી થઈ. પછી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કોઈ સુવિધા નથી. પછી ખરાબ પાણી ગામ લોકોના ઉપરથી જે નાવા ધોવાનું ખરાબ પાણી આવે છે એ બજારે આવે છે પાણી, અને બજારની કોઈ સુવિધા નથી. બજારમાં કિચડ થાય છે બહુ, અને અમારે લોકોને અહીંયા બાળકોને નિશાળે મોકલવામાં બહુ તકલીફ છે. ધંધા મજૂરી એ બધા ધંધા મજૂરીવાળા મકાન છે. ધંધા મજૂરી એ બેનો દીકરીઓ ભાઈઓ ભાઈઓ જે જાય છે એ ગારામાં કિચડમાં હાલી અને રોજ ધંધા મજૂરી જાય છે, એટલી બધી પ્રોબ્લેમ છે રસ્તાની. અને કોઈ પણ જાતની સુવિધા આ લોકો, આપણે આક્ષેપ નથી કરતા કોઈ ઉપર, પણ મારો કહેવાનો મતલબ એવો છે કે ખરેખર આમાં સરકાર વિકાસની વાતો કરે છે, પણ આમાં વિકાસ કોઈ ગામડે એક કરીને તો બતાવે, ખાલી એક મોડેલ આપે કે ભાઈ અમે આ ગામમાં વિકાસ કર્યો. આવા અનેક ગામડા છે. આ તો તમે મીડિયા મિત્રો આવ્યા એટલે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે ખરેખર મહાન છો એટલે તમે અમારા ગામની મુલાકાત લેવા આવ્યા કે અમને બહુ આનંદ થયો. પણ આપ તમે જોઈ શકો છો કે આમાં કેવી રીતે માણા હાલીને કઈ રીતે ગામમાં એક સામાન્ય બાકસ લેવા જવું હોય તો જવા એવી પોઝિશન નથી. અને ગામમાં આવી રીતનું છે તો આનું શું ભાઈ કોઈ સોલ્યુશન થાય એવું તમે કંઈક રસ્તો કરી અને તમે મીડિયાના માધ્યમથી આ વાત પહોંચાડો બધી. આની તમે રજૂઆત ગ્રામ પંચાયતને કરેલી છે? ઘણી વાર ભાઈ રજૂઆત કરેલી છે, મિટિંગો કરેલી છે, ગ્રામસભામાં પણ આપેલું છે કે ભાઈ તમે અમારા વિસ્તારમાં કોઈ પણ રોડની અને અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની સુવિધા કરાવો, તો એ લોકો કાંઈ ધ્યાને ધરતા નથી. પછી આ ખરાબ પાણી પીવાના પાણીમાં ભળે છે, એની નીચેથી અમારે પીવાના પાણીની પાઇપલાઇન આવેલી છે એ પણ તૂટેલી છે. હવે એમાં આ રોજનું નાવા ધોવાનું અને જે ગંદકીનું પાણી છે એમાં ભળે છે. હવે અમારે એને પીવામાં કઈ રીતે ઉપયોગ લઈ શકાય, નાવામાં કઈ રીતે ઉપયોગ લઈ શકાય? ઘેરે ઘેરે બાળકોને, મોટાઓને, ભાઈઓને, બહેનોને ચામડીની બીમારી તકલીફ થઈ છે. તો આનું કોઈ સોલ્યુશન લાવો અને તમે મીડિયાના માધ્યમથી આને બધે પહોંચાડો એવી અમારી વિનંતી છે તમને.